विद्यार्थी मित्रों आज आप धोरण चार आसपास विषय में अभ्यास करीशु जेनी अंदर पाठ सत्तर तेजल अमदावाद में अगाउ वीडियो में आप पाठ तेर थी सोल सुधी अभ्यास कर तेरमो पाठ तो नदी की सफर चौदमो पाठ राजू खेतर पंदरमो पाठ बजार थी घर सुधी और सोलमो पाठ काम मई आ पाठ आप भाई गया हम सत्तरमो पाठ आए थे तेजल अमदावाद में हम आ पाठ अंदर तेजल नाम की छोकरी है गामडा विस्तार में रहे थे शहर में आए थे तो शहर की अंदर शू नव नव जवा कई कई परिस्थितियों में सामनो करव पड़े ते आ पाठ की अंदर आप जो है तो जो पाठ की अंदर हूँ महीना पहला माता इलाज मे अमदावाद आई थी मारी माता ने हॉस्पिटल में दाखिल करी थी और एक महीना पहला तेजल माता बीमार थी एट इलाज मे अमदावाद आई थी कारण के ग्राम्य विस्तार में अमुक अमुक सारवार न मे एना मोटी हॉस्पिटलों में मोटा शहर में तमारे जवुं पड़े एटले तेजल छे तेना मम्मी ना इलाज माटे अमदावाद शहर में आवी हती अने तेना मम्मी ने हॉस्पिटल में दाखल कर्या हता अमदावाद मोटू शहर हवे अहीं अमदावाद विशे माहिती लखे आपेली छे शुं कहे छे धीमे धीमे हूँ शहरी जीवन ने अनुकूल थवा लागी छुं कारण के अत्यार सुधी तो एक ग्राम्य विस्तार में रहती थी पण हवे एने शहरी जीवन अनुकूल लाग्युं थोड़ा दिवस मुश्किल पड़ी जय शुरुआत में गामडे थी आती शहर में अमदावाद तरह थोड़ा दिवस मुश्किल पड़ी पर हमें वाधो नहीं आत कारण के आई रीते वारंवा खबर पड़ी गई कि कई रीते शहर में रहवा कई शहर जीवन केव मैंने हजी याद है एक दिवस जय हूँ मारी माता अमदावाद स्टेशन पर ट्रेन में उतरिया तरह के भीड़ थी मैं झड़प थी मारी माता हाथ पकड़ी लीधो एने याद है कारण के पहली बार जरा अमदावाद आई ट्रेन में जय उतरी जो तो स्टेशन पर खूब ट्राफिक खूब भीड़ थी एने बीक थी क्या हूँ आटा बढ़ा लोग में खोवाई जाए तरत माता हाथ झड़प थी पकड़ी लीधो हूँ विचारती थी कि आटली भीड़ में मामा अमने के रीते शोधे एने विचार तो कि आटली बढ़ी ट्राफिक है आने अंदर आटा बदा मामा ने अमे कई रीते मलसू अमें देखाशू के नहीं देखाय तरत पाचड़ी मैं मोटी थी बोलवा अवाज सांभ तरत पाचड़ी अवाज सांभवा बोला मैं फरी पाचड़ फरी बोला जो अमे स्टेशन छोड़ू तरत अमे मामा घर तरफ जवाना रस्ता पर निकलिया स्टेशन छोड़ने तरत कई बाजू गया एना मामा ने घर घरे जवाना रस्ता पर था परंतु दरेक जगह भीड़ थी कारण के शहर है गामडा में तो लोग हवे ओछा रहे छे बधा लोग शहर में जावी जाय छे एटले शहर में अत्यारे भीड़ वधी गई छे एटले दरेक जगह भीड़ जोवा मळती थी खाली स्टेशन पर नहीं बधी जगह भीड़ जोवा मळती थी एक साकड़ी गली में हरोळबंद केटली बधी झूंपड़ीओ हती अमे मामा ना घर सुधी पहोंच्या ते गली में गया एक साकड़ी गली हती ने त्यां केटली बधी लाइन में झूंपड़ी हती कारण के अमदावाद छे मोटू शहर छे वस्ती गीजता अमदावाद मणसों की संख्या अमदावाद में वधारे पड़ती एक साथ रोड बदल लाइन में झूंपड़ी जोवा मळी एटले मामा घर सुधी पहोंचवा माटे एक नानी एवी गली हती नानी एवी शेरी हती तेमांथी गया मामा मामी अने तेमनी बे दीकरीओ अने एक दीकरो मामा मामी बे दीकरी अने एक दीकरो टोटल पांच जणा हता बधा ज एक ज रूम में रहे अने पाछे पांच जणा क्या तो कि एक ज रूम में पाछे पांच रहता हता હું પણ તેમની સાથે અહીં રહું છું અમે બેસીએ સુઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક જ રૂમમાં કરીએ છીએ બેસે ત્યાં જમે ત્યાં રહીએ ત્યાં બધું કામ કપડાં વાસણ ધોવાનું અમે એક જ રૂમમાં બધા કામ એ લોકો કરે છે તમને ચિત્રમાં બતાવેલું છે અહીંયા ચોકડી છે જમવાનું કામ અહીંયા સુવાનું કામ અહીંયા ચોકડીમાં જ કપડાં વાસણ ધોવાનું નાવાનું અહીંયા જ રસોઈ બનાવવાનું રસોડું ભેગું એક જ રૂમમાં બધું કરવાનું જ્યારે ગામડામાં કેવું હોય ગામડામાં રસોડું અલગ હોય પછી સુવાનું અલગ હોય મોટું ફળિયું હોય તો નાવાનું અલગ હોય બધું અલગ અલગ હોય મારા ગામના ઘણા ઘરમાં પણ એક જ રૂમ છે પરંતુ અમારે રસોઈ માટે અને નાવા માટે જુદી જગ્યા છે મેં કીધું એમ રૂમ ભલે એક જ છે પણ રસોડું એનું અલગ હોય છે નાવા માટેની જગ્યા અલગ હોય છે અમારે બહારની તરફ આંગણું પણ છે મોટું ફળિયું હોય છે એટલે બધાને
वहેલી સવારે 4 વાગ્યે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. તેજલ, ઋત્વા અને માગી આ ત્રણે ત્રણ સવારના વહેલી સવારના જ્યારે આપણે ઘરની અંદરમાં સૂતા હોય ત્યારે સવારે 4 વાગ્યે ઉઠીને સામૂહિક નળ એટલે એ નળ પરથી બધા પાણી ભરતા હોય. આજુબાજુના વિસ્તારના બધા લોકો જે જગ્યાએથી પાણી લેતા હોય ને સામૂહિક નળ કહેવાય, બધા એનો ઉપયોગ કરે એટલે એવા નળ પર પાણી ભરવા જઈએ છીએ. બાપ રે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. શું કહે છે તેજલ કે પાણી માટે લોકો ઝઘડા કરે, લડાઈ કરે, બાજે છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસ પાણી ભરી શકીએ નહીં. થોડુંક પણ જો મોડું થાય પાણી ભરવામાં તો અહીંયા વારો આવે નહીં, પાણી પણ મળે નહીં આખા દિવસ માટે. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે ત્યાં જવા માટે 20 મિનિટ લાગે છે. એવી લોકોને ગામડાની અંદર નળની સુવિધા નથી, પણ ગામની અંદર શું હોય તો કે તળાવ હોય એટલે તળાવ સુધી જવામાં એને 20 મિનિટનો સમય લાગે. અને ઘણી વખત એવું પણ બને કે ઉનાળામાં તળાવનું પાણી સુકાઈ જાય પછી અમારે લગભગ 1 કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડે છે. જ્યારે તળાવમાં પાણી હોય ત્યાં સુધી તળાવમાંથી પાણી ભરે છે ગામડામાં. જ્યારે તળાવમાં પાણી સુકાઈ જાય પછી શું કરે તો કે 1 કલાક દૂર આવેલી છે નદી, 1 કલાક થઈ નદીએ પહોંચતા એટલી દૂર છે તો નદીએ પાણી ભરવા જવું પડે છે. પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી, કારણ કે બધાય એક જગ્યાએ પાણી ભરવાનું નથી હોતું. મોટું તળાવ હોય બધે પોતપોતાની રીતે પાણી ભરી, આ તો એક જ નળ અને એમાંથી પાણી ભરવાનું, બરોબર. એટલે એ લોકો ઝઘડા કરે છે. તમને ચિત્રની અંદર આપેલું છે કે પાણી માટે કેટલા ઝઘડા કરે છે. એક નળ ઉપર પાણી ભરવાનું હોય છે એટલે લાઈનમાં વારો હોય એમાં વહેલા મોડું થાય તો પણ પાણી મળતું નથી. ગલીમાં જે મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. શેરી છે પાતળી એવી નાની અમથી ગલી છે, એના છેડે એના ખૂણે એક શૌચાલય છે અને એ શૌચાલયનો આખી શેરીના લોકો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. બધા લોકો ઉપયોગ તો કરે છે શૌચાલયનો, પણ તેમાં પાણી વ્યવસ્થિત નાખતા નથી, ચોખ્ખું રાખતા નથી એટલે ત્યાં ખૂબ જ વાસ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું, કારણ કે ખૂબ જ ગંદુ હતું, ખરાબ વાસ આવતી હતી. એટલે જ્યારે પહેલી વખત તેજલ ગઈ એ શૌચાલયમાં ત્યારે એને ઉલટી જેવું થતું હતું. ત્યાં પાણી પણ હોતું નથી, એટલે કોઈ પાણી નાખતા નથી એટલે ખૂબ જ દુર્ગંધ આવે છે. અમારે સાથે પાણી લઈને જવું પડે, સાથે પાણી ઘરેથી લઈને જવું પડે છે. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરોમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. ગામડાની અંદર પહેલા શૌચાલય નહોતા, સંડાસ બાથરૂમ નહોતા, એટલે લોકો ક્યાં જતા તો ખેતરમાં અને ખુલ્લા મેદાનમાં જઈ આવે. અને પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય એટલે અહીંયા તો કઈ માથાકૂટ હોય નહીં, પરંતુ અહીંયા શહેર છે, શહેરમાં તો શૌચાલયનો જ ઉપયોગ કરવાનો હોય એટલે હવે તો એ ટેવાઈ ગઈ છે. હવે લખો, તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું? શા માટે તેજલ તેના મમ્મીને લઈને અમદાવાદ આવી હતી? તો તેના જવાબમાં આપણે લખીશું, તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે અમદાવાદ આવવું પડ્યું હતું. શહેરનું જીવન અને ગામડાના જીવનમાં ઘણો બધો ફેર પડી જાય છે. તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઊંડી જેવું થયું હતું? લખવાનું, તેનો ઉપયોગ
ગલીના બધા લોકો કરતા હોવાથી તે ગંદુ અને દુર્ગંધ મારતું હતું, તેથી તેજને ઉલટી જેવું થતું થયું હતું ઉલટી જેવું થયું હતું તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તેજલના ઘરમાં અને મામાના ઘરમાં શું ફેર છે? તેજલના ગામના ઘરે એક રૂમ છે. પછી તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? સામૂહિક નળે મોડું થાય પાણી મળતું નથી, ઝઘડાઓ થાય છે,
જ્યારે ગાંઠમાં તળાવ કે નદીએ પાણી ભરવા જવું પડે છે ઝઘડા થતા નથી તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે તમે કેવી રીતે જાણ્યું તો લખવાનું હા તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે કારણ કે તે વિસ્તાર મહાનગરપાલિકાની હદમાં આવે છે જે વિસ્તાર મહાનગરપાલિકાની હદમાં આવતો હોય એની સુવિધા આપવાનું કામ કોણ કરે મહાનગરપાલિકા કરે ગામડાની અંદર ગ્રામ પંચાયત કરે તો હવે પછી આગળનો અભ્યાસ હવે આના પછીના વિડીયોમાં આપણે કરીશું.